So good morning and welcome back. This is a second video of the first chapter. So first chapter માં મેં બે વસ્તુ તમને શીખવાડી, that is definition of accounting and objectives, why we have to maintain the accounts. Now in this lecture I am going to explain two short note. બે short note આપણે સમજવાની છે. First is advantages of accounting and second one is limitations. Advantages of accounting, advantages એટલે પ્લસ પોઈન્ટ, બરાબર, અને લિમિટેશન્સ એટલે માઇનસ પોઈન્ટ. આ બે વસ્તુ આપણે સમજવાની છે. અકાઉન્ટ્સ રાખીએ તો એનાથી કયા કયા બેનિફિટ્સ થાય, દેટ વી વિલ ડિસ્કસ ઇન ધી શોર્ટ નોટ ઓફ એડવાન્ટેજીસ, અને વોટ આર સર્ટેન લિમિટેશન્સ દેટ વી હેવ ટુ કીપ ઇન માઇન્ડ વેન વી આર લર્નિંગ ધી સબ્જેક્ટ અકાઉન્ટન્સી. બે વસ્તુ આપણે સમજવાની, પણ આપણું મેઇન ફોકસ જે છે એ એડવાન્ટેજીસમાં રહેશે. તો દેર આર સર્ટન લિમિટેશન્સ. એનો મતલબ એવો નહીં કે અકાઉન્ટ્સ આપણે નથી શીખવાનું, બરાબર. મેઇન ફોકસ એડવાન્ટેજીસમાં આપણે રાખશું. નાઉ એડવાન્ટેજીસની અંદર તમે જુઓ, અકાઉન્ટિંગ ઇઝ અ સોશિયલ સાયન્સ. ધીસ સાયન્સ ઇઝ યુઝડ ઇન ધ એન્ટાયર વર્લ્ડ. ઇટ્સ યુટિલિટી ડિસ્ક્લોઝ ઇટ્સ એડવાન્ટેજીસ. ધીસ એડવાન્ટેજીસ આર એઝ અંડર. ફર્સ્ટ તમે જુઓ, અવેલેબિલિટી ઓફ અકાઉન્ટિંગ ઇન્ફોર્મેશન. જો ઓબ્જેક્ટિવની અંદર આપણે ડિસ્કસ કર્યું હતું ટુ કીપ પરમનન્ટ રેકોર્ડ. ઇફ વી કીપ પરમનન્ટ રેકોર્ડ, તો ડ્યુ ટુ દેટ accounting informations will be available whenever it is required. See, accounting information is prepared by the owner of any business. If this information is readily available, it can be used by the owner as and when it is needed. For example, an owner wants to obtain a loan from a bank. He can produce a prepared accounting information of his economic status and can obtain the loan. તમે બિઝનેસ ચલાવતા હો, તમારે લોનની જરૂર પડી, તો યુ વિલ વિઝિટ બેંક. બેંકવાળા આમને આપી દેશે લોન તમને? નહીં. બેંકવાળા શું કરશે કે તમારા બુક્સ ઓફ અકાઉન્ટ્સ બતાવો તો અમને ખ્યાલ આવશે વેધર યુ આર અર્નિંગ પ્રોફિટ ઓર નોટ. તો તમારી પાસેથી ખાસ કરીને બેલેન્સ શીટ, જે આપણે આગળ જતાં સમજવાનું છે, આ બેલેન્સ શીટની કોપી માંગશે, પ્રોફિટ એન્ડ લોસ અકાઉન્ટની કોપી માંગશે, બરાબર. તો આની ઉપરથી બેંક જે છે નક્કી કરશે તમને લોન આપવી કે નહીં. તો બેલેન્સ શીટ ઓર P&L, ઓકે, આ બધી ઇન્ફોર્મેશન્સ તમે અકાઉન્ટ્સ રાખતા હશો તો જ મેન્ટેન થશે, તો જ મળશે આપને. દેટ મીન્સ વોટ એવર ઇન્ફોર્મેશન ઇઝ રિક્વાયર્ડ, દેટ ઇઝ અવેલેબલ વેન એવર ઇટ ઇઝ રિક્વાયર્ડ. આ તો એક એક્ઝામ્પલ આપ. એવી રીતના તમારે ડેટર્સ પાસેથી પૈસા લેવાના હોય, ઉઘરાણી કરવાની હોય, ક્રેડિટર્સને પે કરવાના હોય, તો કોની પાસેથી કેટલા લેવાના છે, હાઉ મચ ઇઝ રિસીવેબલ, હાઉ મચ ઇઝ પેએબલ, આ બધી વસ્તુ તમને ક્વિકલી એટ ધ મોમેન્ટ વેન એવર ઇટ ઇઝ રિક્વાયર્ડ ઇટ ઇઝ અવેલેબલ. તમે બેંકમાં જાઓ, બરાબર, ઇફ યુ હેવ અકાઉન્ટ, અને ઇફ યુ આસ્ક ફોર બેલેન્સ, તો વિધિન અ સેકન્ડ તમને તમારો અકાઉન્ટ નંબર આપો એટલે કહી દેશે કેટલી બેલેન્સ છે, આ ડેટે તમે આટલા ડિપોઝિટ્સ કર્યા હતા, આ ડેટે એટલા વિડ્રો કર્યા હતા. ઓલ ઇન્ફોર્મેશન્સ આર રેડીલી એન્ડ ક્વિકલી અવેલેબલ. ધીસ ઇઝ ફર્સ્ટ એડવાન્ટેજ. સેકન્ડ, ટુ નો પ્રોફિટેબિલિટી. During specific accounting period, how much profit is earned or how much loss is incurred by the business, this information is provided by accounting. This information is ascertained from profit and loss account. હમણાં મેં તમને જે સમજાવ્યું, બરાબર છે, કે પ્રોફિટ એન્ડ લોસ અકાઉન્ટ જે છે બેંકવાળા આપણી પાસે માંગે, તો પ્રોફિટ એન્ડ લોસ અકાઉન્ટમાં આપણે આ ઇન્ફોર્મેશન્સ ખબર પડે કે કેટલું આપણે પ્રોફિટ લોસ થયું છે. બટ દેટ ઇઝ અ લેટર પાર્ટ. એ કઈ રીતના બનાવવું, દેટ વી વિલ ડિસ્કસ લેટર ઓન. અત્યારે ખાલી આપણે એ સમજીએ કે અકાઉન્ટિંગ ઇઝ યુઝફુલ ટુ નો ધી પ્રોફિટેબિલિટી. થર્ડ, ટુ નો ફાઇનાન્શિયલ સ્ટેટસ. એટ ધી એન્ડ ઓફ ધ પીરિયડ, વોટ ઇઝ ધ સાઇઝ ઓફ લાયબિલિટી ફોર ધ બિઝનેસ કેન બી અસર્ટેન. ઇફ ધ સાઇઝ ઓફ લાયબિલિટી ઇઝ મોર, ઇટ ઇન્ડિકેટ વીક ઇકોનોમિક કન્ડિશન. If the size of liability is less, it indicate good economic condition. This economic status can be ascertained through balance sheet. હમણાં મેં તમને સમજાવ્યું હતું કે બેલેન્સ શીટ, બેંકવાળા બેલેન્સ શીટ બી માંગે. બેલેન્સ શીટ ઉપરથી શું નક્કી કરશે કે વોટ ઇઝ યોર ફાઇનાન્શિયલ સ્ટેટસ, વેધર યુ હેવ વીક ફાઇનાન્શિયલ સ્ટેટસ ઓર ગુડ. ફાઇનાન્શિયલ સ્ટેટસ કઈ રીતના નક્કી થાય કે ડિપેન્ડ્સ ઓન ધ લાયબિલિટી ઓફ અ બિઝનેસમેન. બિઝનેસમેને કેટલા પે કરવાના છે, બરાબર છે, એને કોની પાસેથી કેટલા બોરો કરેલા છે, હાઉ મચ ઇઝ લાયબિલિટી. ઘણા બિઝનેસમાં તમે જો ગામ આખાનું ફેરવીને બિઝનેસ કરતા હોય,
તો એની બેલેન્સ શીટમાં તરત બતાવી આવે કે કોની પાસેથી કેટલા ઉછીના લીધા છે અને કોને હજી નથી આપ્યા. સો એવરીથિંગ વી વિલ કમ ટુ નો બાય મેન્ટેનિંગ પ્રોપર અકાઉન્ટ્સ. ઓકે આઈ હોપ ઇટ ઇઝ ક્લિયર. ફોર્થ, ટેક્સ પ્લાનિંગ. હમણાં આપણે ડિસ્કસ કર્યું હતું કે અકાઉન્ટિંગ ઇઝ યુઝફુલ ઇન ડિટરમાઇનિંગ ટેક્સ લાયબિલિટી. તો ટેક્સ પ્લાનિંગમાં બી તમે જો ટેક્સ on earned income has to be paid by every business unit in different forms. The determination of tax size is based on quantums of transactions. Keeping in mind the quantum of transaction, what amount of tax is to be paid for respective period is ascertained from accounts. From this information, planning of tax payable during the period can be made. અત્યારે તો ગવર્મેન્ટ્સ બધા ઘણા નવા નવા રિફોર્મ્સ લેવા છે. આજ સવારની જ વાત તમને કરું, તમે ન્યૂઝપેપર આજે જોજો તો ગવર્મેન્ટ હેઝ ઇન્ટ્રોડ્યુસ 3 ન્યૂ રિફોર્મ્સ ઓકે ઇન ધ ટેક્સ ફિલ્ડ. આજે સવારે એટલે ટુડે ઇટ ઇઝ 14th ઓગસ્ટ આજની વાત કરું છું. યસ્ટરડે ગવર્મેન્ટ હેઝ ઇન્ટ્રોડ્યુસ 3 ન્યૂ ટેક્સ રિફોર્મ્સ. નરેન્દ્ર મોદીએ સ્ટેટમેન્ટ આપ્યું કે ધ પોપ્યુલેશન ઓફ ઇન્ડિયા ઇઝ 130 કરોડ, બરાબર, અને ટેક્સ કેટલા પે કરે છે ખબર છે? ઓનલી 3 કરોડ. 3 કરોડ બી મોટો ફિગર આપ્યો મેં, 1.5 કરોડ જ. ઓકે, હવે ક્યાં 130 કરોડની પોપ્યુલેશન, એની સામે 1.5 કરોડ લોકો ટેક્સ પે કરે. દેટ મીન્સ અધર આર નોટ પેઇંગ ટેક્સ. એટલે ગવર્મેન્ટ ઇઝ ઇન પ્લાનિંગ કે એવરી ઇન્ડિયન સિટીઝન હુ ઇઝ અર્નિંગ પ્રોફિટ બિયોન્ડ સર્ટેન લિમિટ હેઝ ટુ પે ટેક્સ. તો એના માટે નવા નવા રિફોર્મ્સ લાવે. તો અકાઉન્ટ્સ તમે શીખશો તો યુ વિલ એબલ ટુ નો ધ ટેક્સ પ્લાનિંગ, ક્યારે તમારે કેટલો ટેક્સ પે કરવાનો છે. કારણ કે આઈ એમ શ્યોર ધીમે ધીમે એવી સિસ્ટમ આવશે કે નો વન વિલ એસ્કેપ ફ્રોમ પેઇંગ ટેક્સ. અત્યાર સુધી શું હતું કે બધું ઓનલાઈન નહોતું એટલે ઘણા લોકો ચીટિંગ કરતા હતા, દે વેર હાઇડિંગ ટેક્સ. હજી કરે જ છે, એવું નથી જ નહીં કરતા. બ્લેક મનીને એવું બધું તમે સાંભળતા હશો. બટ ઇટ ઇઝ નોટ ઓવરનાઇટ થિંગ. ગવર્મેન્ટ ઇઝ પ્લાનિંગ કંઈક નવા નવા રિફોર્મ્સ એવા લાવશે કે ઇનડાયરેક્ટલી તમારે ટેક્સ જે છે એ પે કરવાનો કમ્પલસરી થઈ જશે. ઓકે, સો ધીસ ઇઝ 4th પોઈન્ટ. આપણે શું સમજવાનું કે અકાઉન્ટ્સ ઇઝ વેરી વેરી યુઝફુલ ઇન ટેક્સ પ્લાનિંગ. નંબર 5, વેલ્યુએશન ઓફ બિઝનેસ. In practice, sometimes an owner sell his own business to another person. Under these circumstances, what should be selling price of business? Accounting is selling price કેટલી છે આખા બિઝનેસ. Accounting is useful in determining the selling price. What is profitability of business? What is economic condition? This sort of information is provided by accounting. Therefore, in this manner, accounting assists in business valuation. આખો બિઝનેસની વેલ્યુ કરવી હોય નક્કી. તો તમને ખ્યાલ હોય તો વોટ્સઅપ એપ્લિકેશન જે છે એ કોણે પરચેસ કરી લીધી? ફેસબુકે, બરાબર. હમણાં હવે તમે વોટ્સઅપ ખોલો તો એમાં ફેસબુક લખેલું આવે. અર્લિયર વોટ્સઅપ જે છે ઇટ વોઝ અ ઇન્ડિપેન્ડન્ટ બિઝનેસ. પછી આખું વોટ્સઅપ જે છે એપ્લિકેશન્સ એ ફેસબુકવાળાએ પરચેસ કરી લીધી. દેટ મીન્સ વોટ્સઅપ પીપલ આર સેલિંગ ધ એન્ટાયર બિઝનેસ. તો વોટ વિલ બી ધ વેલ્યુએશન ઓફ બિઝનેસ? એ બિઝનેસની વેલ્યુ કેટલી ગણવી પડે, બરાબર, એ એના અકાઉન્ટ્સ ઉપરથી નક્કી થાય. કઈ રીતના એ બધું તમે શીખશો પછી, પણ અત્યારે ખાલી આપણે એક બેઝિક બેઠાડી છે કે અકાઉન્ટ્સ કઈ કઈ જગ્યાએ યુઝફુલ થાય છે. ઓકે, દેન નેક્સ્ટ પોઈન્ટ તમે જો ડિસિઝન મેકિંગ. Different forms of business like sole proprietorship, partnership firm and company prepares their accounts. Specifically, accounts of company are used by several stakeholders like creditors, shareholder, investor for their investment decision. Accounting plays vital role in decision making. ઇન્ડિયાની અંદર બિઝનેસ કરવો હોય ને ફ્રેન્ડ્સ તો 3 રીતે કરી શકો: સોલ પ્રોપ્રાઇટરશિપ, પાર્ટનરશિપ અને કંપની, બરાબર. આ આપણે બધી વસ્તુ ડિટેલથી આવશે. સોલ પ્રોપ્રાઇટર એટલે સિંગલ પર્સન, પાર્ટનરશિપ એટલે 2 or more, અને કંપની એટલે અનલિમિટેડ પર્સન. જ્યારે કોઈ બિઝનેસ કંપની ચલાવતી હોય તો એની અંદર ઘણા બધા સ્ટેક હોલ્ડર એટલે જેનો કંપનીમાં ઇન્ટરેસ્ટ હોય, ક્રેડિટર, શેર હોલ્ડર, ઇન્વેસ્ટર્સ. તો એ બધા ડિસિઝન્સ લેવા પડે કે વેધર ટુ સ્ટે ઇન્વેસ્ટેડ ઓર એક્ઝિટ. કે આ બધા ડિસિઝન્સ જે છે એ અકાઉન્ટ્સની હેલ્પથી લોકો સારી રીતે લઈ શકે. નંબર 7, એઝ એન એવિડન્સ. Accounting is used as evidence. Evidence means proof, બરાબર. The formation of account is based on accounting rules and principles. Thus, accounting prepared in such a manner are considered reliable. Due to this quality of reliability, okay, at the time of dispute, accounts can be used as evidence. For example, in case of dispute in context of accounts between
partners of partnership firm, accounts becomes evidence to bring solutions for purpose of justice. પાર્ટનરશિપ ફર્મની અંદર બે ત્રણ જણા હોય, દે આર જોઈન્ટલી ડુઈંગ ધ બિઝનેસ, તો એની વચ્ચે કંઈ પ્રોબ્લેમ્સ થયા હોય તો અકાઉન્ટ્સ લખ્યું હોય તો તરત જ ઇટ કેન બી પ્રેઝન્ટેડ એઝ પ્રૂફ ઓર એવિડન્સ. ઓકે, નંબર 8, કમ્પેરિઝન્સ વિથ પાસ્ટ ઓપરેશન. તમારું પાસ્ટ ઓપરેશન્સ જે છે, ધ રૂલ્સ એન્ડ પ્રિન્સિપલ્સ ઓફ અકાઉન્ટ્સ ડુ નોટ ચેન્જ ડ્યુ ટુ ફ્યુચર પ્રેઝન્ટ performance or profitability or economic conditions, can be compared with the past, and information for the development of business can be obtained. If the development has not taken place or it is not as per the expectation, planning can be undertaken to achieve it. Okay, apart from this, accounts can be compared with the accounts of competitors. Comparisons. Okay, તમે તમારા ક્લાસમાં તમારા ફ્રેન્ડ્સની સાથે કમ્પેર કરતા હો ને, કોનું રિઝલ્ટ કેટલું છે એના માટે રિઝલ્ટ ટીચર બનાવવા પડે કે નહીં, તો જ કમ્પેરિઝન્સ થાય. તો સેમ મેનર અકાઉન્ટ્સની અંદર તમારો બિઝનેસ બીજાની સાથે કોમ્પિટિશન્સમાં ઊભો રહેશે કે નહીં, એના માટે તમારે અકાઉન્ટ્સ લખવા પડે. બરાબર છે. લાસ્ટ 2 પોઈન્ટ, મોરલ કંટ્રોલ. અકાઉન્ટ is in written form, thus they are used as evidence, thus the chance of fraud made by employees are reduced. અકાઉન્ટિંગ આસિસ્ટ ટુ કીપ મોરલ કંટ્રોલ ઓવર ધી એમ્પ્લોઈઝ. તમારી આખી અકાઉન્ટિંગ સિસ્ટમ ફૂલ પ્રૂફ હોય તો એમ્પ્લોય પર ઓટોમેટિકલી જે છે એ મોરલ કંટ્રોલ આવી જશે. અને લાસ્ટ વન, કરેક્ટિવ મેજર. કરેક્ટિવ મેજર્સ મીન્સ તમારી ક્યાંય ભૂલ પડી હોય તો એને કઈ રીતના સુધારવી. ઇન પ્રેક્ટિસ ઇટ ઇઝ સો હેપન દેટ બિઝનેસ સફર્સ ડ્યુ ટુ સમ પાસ્ટ ડિસિઝન્સ મેડ બાય ઓનર ઓર મેનેજમેન્ટ ઓફ બિઝનેસ. The effect of these decisions are reflected in the accounts. To avoid the recurrence of such mistake, repeat, recurrence means repeat, of such mistake, corrective measures and necessary care is generally taken. Okay, તો અકાઉન્ટ જે છે ઇટ ઇઝ યુઝડ એઝ કરેક્ટિવ મેજર્સ. તમે કાંઈ ભૂલ પડી હોય તો એ તમારી પાસે પાસ્ટનું બી લખેલું હશે, અત્યારનું બી હશે, એની ઉપરથી તમે કમ્પેરિઝન્સ કરીને વી કેન ટેક ધી કરેક્ટિવ મેજર. સો ઇન શોર્ટ, account has many advantages, many plus point, and because of this all plus point, it is now almost inevitable for every businessman to maintain accounts. So આ એક પ્લસ પોઈન્ટની એક શોર્ટ નોટ તમારે ફ્રેન્ડ્સ પ્રિપેર કરવાની. વન મોર શોર્ટ નોટ ઇઝ લિમિટેશન્સ ઓફ અકાઉન્ટિંગ. લિમિટેશન્સ મીન્સ માઇનસ પોઈન્ટ. અકાઉન્ટ્સના માઇનસ પોઈન્ટ હોય. એવરી કોઈન હેઝ 2 સાઇડ, હેડ એન્ડ ટેલ. હેડ એટલે પ્લસ પોઈન્ટ, ટેલ એટલે માઇનસ પોઈન્ટ. ફોર એક્ઝામ્પલ, તો અકાઉન્ટ્સ દૂધે ધોયેલું નથી, બરાબર, ગુજરાતીમાં કહું તો અકાઉન્ટ્સમાં દેર આર સર્ટેન લિમિટેશન્સ. પણ એ લિમિટેશન્સ તમને સબ્જેક્ટ શીખવા માટે નહીં રોકી શકે, પણ આ તો સબ્જેક્ટ શીખતી વખતે થોડુંક તમારા માઇન્ડની અંદર હોવું જોઈએ. બરાબર છે. તો ફર્સ્ટ વન, એટલે મેઇન ફોકસ બહુ નહીં કરતા આની ઉપર લિમિટેશન્સ ઉપર, પણ જસ્ટ ફોર જસ્ટ ગેટિંગ આઈડિયા. નોન ફાઇનાન્શિયલ ટ્રાન્ઝેક્શન્સ. અકાઉન્ટ્સની અંદર જે છે, in accounting, those transactions are recorded the value of which can be measured in terms of money, purchase, sale of material, purchase, sale of asset, etc. The quality like honesty, loyalty, commitment of employees working in organization plays significant role. These aspects are not considered in the accounts. બે બિઝનેસ હોય, એક બિઝનેસની પાસે બહુ સ્ટ્રોંગ કમિટેડ વર્કફોર્સ હોય, ઓનેસ્ટ હોય, લોયલ હોય, પણ એને તમે મોનેટરી ટર્મ્સની અંદર મેજર્સ ન કરી શકો. સો ધ સેમ વિલ નોટ બી રિફ્લેક્ટેડ ઇન ધ બેલેન્સ શીટ. ઓકે. સેકન્ડ, સ્ટેબલ વેલ્યુ ઓફ મની. અકાઉન્ટિંગ અઝ્યુમ્સ દેટ ધ વેલ્યુ ઓફ મની ઇઝ સ્ટેબલ. સ્ટેડી મીન્સ સ્ટેડી, બરાબર છે, એઝ ઇટ ઇઝ મીન્સ એમાં કાંઈ ચેન્જ નથી થતો. દેટ ઇઝ એન અસેટ વોઝ પરચેસ બિફોર 5 years for 50,000. If replacement is required to be done, then in this case more than 50,000 has to be kept acquired to same time of asset due to inflation. Accounting assumes that the value of money remains stable. Practically this is not possible. A stable value of money assumptions can be treated as limitations. Stable value એટલે અકાઉન્ટ્સ એવું અઝ્યુમ્સ કરે છે કે વેલ્યુ ઓફ મની રિમેન સ્ટેબલ, કે ભાઈ આજે મેં એક બિલ્ડિંગ લીધી 5 લાખ રૂપીસની, તો અકાઉન્ટ્સની બુક્સ પ્રમાણે 5 વર્ષ પછી એની વેલ્યુ 5 લાખ જ હોય. બરાબર. પણ પ્રેક્ટિકલી શું થાય ફ્રેન્ડ્સ, કે કોઈ પણ પ્રોપર્ટીઝ જે છે આવી રિયલ એસ્ટેટ, લેન્ડ, બિલ્ડિંગ, ઓફિસ, એ બધાની વેલ્યુઝ નોર્મલી વધતી હોય, મશીનરીઝ, વ્હીકલ, એની વેલ્યુઝ ઘટતી હોય. બરાબર. અકાઉન્ટ્સની અંદર આ વસ્તુ કન્સિડર નથી થતી, ખાસ કરીને
એપ્રિસિએશન્સ કન્સિડર ન થાય, ડેપ્રિસિએશન હજી કન્સિડર થશે. ઓકે, સો ધીસ ઇઝ સેકન્ડ લિમિટેશન. થર્ડ, હિસ્ટોરિકલ ટ્રાન્ઝેક્શન્સ એન્ડ ઇવેન્ટ્સ. અકાઉન્ટ્સ મીન્સ હિસ્ટ્રી, રિમેમ્બર. જે થયું એ તમને બતાવે છે. ઓકે, ઇન અકાઉન્ટિંગ હિસ્ટોરિકલ ટ્રાન્ઝેક્શન્સ ઓર ઇવેન્ટ્સ આર રેકોર્ડેડ. No corrections are allowed in transactions for any mistake, but still historical transactions and events are useful to take future decisions. આ લિમિટેશન્સની અંદર જ પાછું એણે એમ જ કીધું કે ભાઈ હિસ્ટોરિકલ ટ્રાન્ઝેક્શન્સથી જ આપણે ડિસિઝન્સ લઈ શકીએ. ફોર્થ, અવોઇડન્સ ઓફ માર્કેટ વેલ્યુ. ધ વેલ્યુ ઓફ અસેટ્સ કીપ્સ ઓન ચેન્જિંગ, ધેર માર્કેટ પ્રાઇસ કીપ્સ ઓન ચેન્જિંગ. ઇન અકાઉન્ટિંગ માર્કેટ વેલ્યુ ઇઝ ઇગ્નોર એન્ડ ઓનલી એકચ્યુઅલ કોસ્ટ. હમણાં મેં તમને આમાં સમજાવ્યું કે બિલ્ડિંગ લીધી હોય 5 લાખ રૂપીસની, અત્યારે એની વેલ્યુ 8 લાખ થઈ ગઈ હોય, પણ અકાઉન્ટ્સમાં એની માર્કેટ વેલ્યુ જે છે એ અવોઇડ થાય છે. બરાબર. પછી ફિફ્થ વન, યુઝ ઓફ એસ્ટિમેટ. ઇન અકાઉન્ટિંગ ટર્મ્સ લાઇક બેડ ડેટ રિઝર્વ ઇઝ ડિટરમાઇન્ડ ઓન એસ્ટિમેશન. If estimates are mistake oriented, it will be reflected in accounts, but this kind of estimate does not are done on the basis of past experience and logic, so possibility of mistake remain minimum. આ બેડ ડેટ રિઝર્વ્સ ને એ બધું ફાઇનલ અકાઉન્ટ્સ આપણે શીખશું એની અંદર આવશે. ઇટ ઇઝ બેઝડ ઓન એસ્ટિમેશન્સ. તો અકાઉન્ટ્સમાં ઘણા બધા એસ્ટિમેટ્સ યુઝ થાય છે જે ખરેખર ન થવા જોઈએ, બટ દેર ઇઝ નો સોલ્યુશન ફોર ધીસ. ઓકે, એ બી ધ્યાનમાં રાખજો, અમુક એસ્ટિમેટ્સ કરવા જ પડે. એન્ડ લાસ્ટ વન, ડ્યુઅલ સ્ટાન્ડર્ડ. દેર આર 2 important components of account, profit and loss and balance sheet. Profit and loss, which is known as income statement, is prepared on the basis of current price, while balance sheets are disclosed at the old price. This kind of disparity એટલે કે ડ્યુઅલ સ્ટાન્ડર્ડ જે છે અકાઉન્ટ્સ લખતી વખતે રહેશે. પણ આ સમજવા માટે પહેલાં આપણે P&L અને બેલેન્સ શીટ સમજવું પડે, તો જ આ એક્ઝેક્ટલી તમને ડાયજેસ્ટ થાય મારે શું કહેવું છે. સો અત્યારે તો શું થશે, આવા અમુક પોઈન્ટ્સ જે છે એઝ ઇટ ઇઝ ગિવન યુ વિલ ટ્રાય ટુ રિમેમ્બર, લર્ન, થોડું ઘણું સમજાય તો ઇટ્સ ઇનફ. એકવાર તમને P&L બેલેન્સ શીટ સમજાઈ જાય પછી તમને એનો પરફેક્ટ આઈડિયા આવે કે આ લિમિટેશન શું કહેવા માંગે છે. ઓકે ફ્રેન્ડ્સ, so this is end of this short note. 2 short notes we discuss in this video. Next lectures ની અંદર હું તમને ટર્મિનોલોજી જે છે સમજાવીશ. ઓકે, ચલો, થેન્ક યુ.